નમસ્તે, મારું નામ મહાજન હરીન છે. આદરણીય આચાર્યશ્રી, ઉપસ્થિત મહેમાનો, મારા વહાલા શિક્ષકો, મિત્રો અને પધારેલા વાલી મિત્રો, આપ સૌને મારા નમસ્તે. આજે હું આપણી સમક્ષ આઝાદીના અમૃત મહોત્સવ વિશે થોડાક શબ્દો વ્યક્ત કરવા માગું છું. સૌપ્રથમ આપ સૌને આ શુભ અવસરની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે સૌ જાણીએ છીએ કે આઝાદી એટલે ગુલામીમાંથી મુક્તિ. આપણો ભારત દેશ વર્ષો પહેલાં વિવિધ પરદેશ આક્રમણોનો ગુલામ બન્યો છે, જેનાથી આપણને 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદી મળી, જેને આપણે સ્વતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. અને 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક એટલે લોકશાહી શાસનની સ્થાપના કરી તેને અમલમાં મૂક્યો. તેથી તેને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. આઝાદી માટે થયેલ સંગ્રામો વિશે જાણીએ, જેને હું ટૂંકમાં વર્ણવું છું. 1858માં અને તે પહેલાં પણ ઘણા યુદ્ધો આઝાદી માટે થયા. જ્યારે 1857માં છત્રપતિ શિવાજી મહારાજ, તાન્હાજી, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વગેરે આઝાદી મેળવવા માટે શહીદ થયા. તે સમયમાં અંગ્રેજોના રાજ્યમાં તેમની નીતિ ભાગલા કરો અને રાજ કરોની હતી. તે મુજબ તેમણે આપણી હિન્દુ એકતાને જાતિવાદમાં ખંડિત કરી. તે સમયમાં નાલંદા વિદ્યાપીઠ હતી, જેમાં સમગ્ર વિશ્વમાંથી વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવવા આવતા. આપણા ઋષિમુનિઓને ધાર્મિક, સામાજિક અને વૈજ્ઞાનિકનું જ્ઞાન હતું. આપણે તે સમયે વિશ્વગુરુ તરીકેની ઓળખતા હતા. ઘણા પરદેશીઓએ આપણા દેશમાં આક્રમણ કરી આપણા બધા ગ્રંથોનો નાશ કરી નાખ્યો અને ઘણા તો તેમના દેશમાં લઈ ગયા. આમ આપણા દેશની મૂલ્યવાન ધરોહરનું ઘણું નુકસાન થયું. મોહનદાસ કરમચંદ ગાંધી એટલે આપણા દેશના રાષ્ટ્રપિતા, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ડૉક્ટર રાધાકૃષ્ણ, ગોપાલકૃષ્ણ ગોખલે, જવાહરલાલ નહેરુ વગેરે જેવા નેતાઓની મહેનત, વીર સાવરકર, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ વગેરે જેવા વીરો દેશ માટે શહીદ થયા. અંતે આપણને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્તિ મળી. પરંતુ ખરેખર આઝાદીની અમૃત પીને અમર રહેવું હોય તો આપણી એકતા જેવું બીજું કોઈ હથિયાર નથી. આપણી એકતાને ખંડિત કરીને જ પરદેશીઓએ આક્રમણ કરી આપણને ગુલામ બનાવ્યા. માટે હવે આપણે સૌએ જાતિ અને ધર્મના નામે લડવાનું છોડી રાષ્ટ્રધર્મ અપનાવીને આપણી એકતા અખંડ રાખવી પડશે. આપણા દેશને આર્થિક મજબૂત બનાવવા માટે સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખવો પડશે. જો આપણો ભારત દેશ સંપૂર્ણપણે સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવતો થશે તો આપણા ગરીબ ભાઈ બહેનોનો રોજગાર મળશે. તેઓ સમાન ભેળથી જીવી શકશે અને આપણી એકતા અખંડ રહેશે. કોઈ આપણને ધનની લાલચ આપીને ગુલામ ન બનાવી શકે. અંતે ત્યારે જ સાચો અમૃત મહોત્સવ ઉજવાયો ગણાશે. એક નાનકડું ઉદાહરણ આપણે સૌ જાણીએ જ છીએ કે ગયા વર્ષે આપણે સોશિયલ મીડિયા દ્વારા ચીને બનાવેલ કોડિયા અને લાઇટ્સનો દિવાળી પર્વે સખત વિરોધ કર્યો અને આપણા ગરીબ ભાઈ બહેનો પાસેથી કોડિયા, લાઇટ્સ વગેરે ખરીદીને એમના જીવનમાં રોજીરોટી રૂપી અજવાળું પાથર્યું. આવી એકતા જોઈને ચીનને ખૂબ મોટો આર્થિક ફટકો પડ્યો. બસ આવી જ એકતા દરેક ક્ષેત્રમાં દર્શાવવાની જરૂર છે અને તે સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવીને કરી શકાય છે. જો આવી જ રીતે ભારત નાના મોટા ગૃહ ઉદ્યોગકારીઓને રોજગાર આપવા નાના નાના પ્રયાસો કરે તો દરેક ભારતવાસીના ઘરમાં 12 માસ દિવાળી ઉજવાશે. આપણી એકતા અખંડ રહેશે. આપણી સંસ્કૃતિ વધુ વિકાસ પામશે. આપણી માતૃભાષા અને માતૃભૂમિનું ગૌરવ જળવાશે અને તો જ સાચા અર્થમાં ઘરે ઘરે અમૃત પીરસાશે અને તો જ અમૃત મહોત્સવનો ખરો અર્થ સમજાશે. માટે આવા સુંદર પર્વની ઉજવણી નિમિત્તે આપણે એક અભિયાન છોડીએ કે સ્વદેશી અપનાવોને ઘરે ઘરે અમૃત પીવડાવો. તો જ સાચા અર્થમાં આપણે આઝાદીને લાયક બનીશું. આઝાદીના આ ગૌરવિત પર્વને યુગો યુગો સુધી ઉજવી શકીશું. આઝાદી અમર રહો. ભારત માતા કી જય. વંદે માતરમ. થેન્ક યુ. ખૂબ સરસ.